હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ તેજલ ગુજરાતી રેસિપીઝમાં। તો આજે આપણે બનાવીશું રવાના ઢોકળા। રવાના ઢોકળા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તમે આ રવાના ઢોકળા જરૂરથી ઘરે ટ્રાય કરજો। મિત્રો, રેસિપી શરૂ કરતાં પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લો। તો ચાલો ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે એક મોટા બાઉલમાં 1 કપ જેટલો રવો લઈશું। ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી જેટલું બેસન લઈશું। અહીં બેસનને આપણે ચાળીને જ યુઝ કરીશું, જેથી તેમાં રહેલા લમ્સ છૂટા પડી જાય। અને ત્યારબાદ તેમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી નાખીશું। તેનાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। ત્યારબાદ તેમાં 1 આખા લીંબુનો રસ ઉમેરીશું। તમે લીંબુના બદલે અડધો કપ જેટલું દહીં પણ યુઝ કરી શકો છો, જેથી ઢોકળામાં થોડી ખટાશ રહેશે તો ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગશે। ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, સાથે અડધી ચમચી હળદર નાખીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં 1 ચમચી તેલ રેડીશું, જેથી આપણા ખીરામાં સરસ બાઇન્ડિંગ આવશે। પછી તેમાં થોડું થોડું પાણી રેડતા જઈને આપણે ખીરું હલાવતા જઈશું। અહીં ખીરું આપણે થોડું જાડું જ રાખીશું। અને 10 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું। આપણું ખીરું સેટ થાય ત્યાં સુધી આપણે ઢોકળા બનાવવાનું કુકરમાં પાણી રેડીને તેને ગરમ કરવા માટે મૂકી દઈશું। અને કુકરની ડીશમાં આપણે સહેજ તેલ લગાવીને ચારે બાજુ ફેલાવી દઈશું, જેથી ઢોકળા ચોટે નહીં। 10 મિનિટ પછી આપણા ઢોકળાનું ખીરું સેટ થઈ ગયું છે। હવે તેમાં અડધી ચમચી જેટલો ઈનો નાખીશું અને ત્યારબાદ એક જ દિશામાં ખીરાને મિક્સ કરીશું। અને તેલ લગાવેલી ડીશમાં આપણે ખીરાને એડ કરી દઈશું અને નીચેથી આપણે આ રીતે ટેપ કરી દઈશું, જેથી અંદર રહેલી હવા નીકળી જાય। ત્યારબાદ ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે। તેમાં આપણે એક નાનો સ્ટેન્ડ મૂકીશું અને તેમાં ખીરાવાળી ડીશ મૂકી દઈશું અને ઢાંકણ બંધ કરીને આપણે 20 મિનિટ સુધી ઢોકળાને ચડવા દઈશું। અહીં આપણે ગેસનો ફ્લેમ હાઈ જ રાખીશું। 20 મિનિટ પછી આપણે જોઈશું કે આપણા ઢોકળા ચડ્યા છે કે નહીં। તે માટે આપણે આ રીતે ચપ્પુ નાખીશું। જો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે તો આપણા ઢોકળા સરસ ચડી ગયેલા હોય છે। તો હવે આ ઢોકળાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી દઈશું અને ઢોકળા સહેજ ઠંડા થાય ત્યારબાદ આપણે આપણી મરજી મુજબના શેપમાં તેને કટ કરી લઈશું। તો હવે આપણે ઢોકળા માટેનો તડકો તૈયાર કરી લઈશું। તે માટે એક તડકા પેનમાં આપણે 2 ચમચી જેટલું તેલ રેડીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી રાઈ, 5 થી 6 મીઠા લીમડાના પાન, 1 ચપટી હિંગ, 1 લીલું સમારેલું મરચું એડ કરી દઈશું અને આપણા ઢોકળા પર તેને સ્પ્રેડ કરી દઈશું। તો મિત્રો, આપણા ઢોકળા એકદમ સરસ રેડી થઈ ગયા છે। તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ બન્યા છે। તમે આ ઢોકળાને સવારે નાસ્તામાં બનાવી શકો છો અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ બનાવી શકો છો। તો મિત્રો, મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો। તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।